પિરામિડ બનાવતી વખતે દેખાઈ ગયેલ તરુણને 3 દિવસ સારવાર ન અપાઈ. પ્રજાસત્તાક ઉજવણીમાં ગરીબ પરિવાર એકનો એક વહાલ સોયો પુત્ર ગુમાવ્યો. પ્રજાસત્તાક ઉજવણીમાં ગરીબ પરિવાર એકનો એક વહાલ સોયો પુત્ર ગુમાવ્યો. અસહ્ય પીડાથી કણસત્તા દીકરાને હોસ્ટેલ સંચાલકોએ બસમાં બેસાડી દીધો. બાળકો સાથે અમાનવીય વર્તાવના હૃદયદ્રાવક કિસ્સાઓને અંત આવતો જ નથી. રાજકોટમાં 15 વર્ષીય ખૂબ જ રીબાઈને દમ તોડી દીધાની ઘટનાનો તાગ મેળવીએ તો બહુ દર્દનાક કરુણ કથની બહાર આવે. પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે દરેક સ્થળે ભાતા ભાતાના આયોજન થાય છે, જેમાં હોસ્ટેલો શાળાઓ દ્વારા ક્વોલિફાઈડ ટ્રેનરોને સાથે રાખ્યા વિના નાની વયના બાળકો પાસે જોખમી ખેલ કરાવવાનો આ કિસ્સો છે. રાજકોટમાં કપાસ લેડિંગ અનલોડિંગનું માટે શાળામાં પિરામિડ એટલે કે 6 થી 7 બાળકો એકની ઉપર એક એવું પિરામિડ રચે તેવું આયોજન હતું. આ માટે ચાલતી પ્રેક્ટિસમાં ઉપરથી એક તરુણને બેલેન્સ ગુમાવતા તમામ તરુણો પ્યુસ ઉપર પડ્યા હતા. આવા સમયે પ્યુસને ત્વરિત સારવારની જરૂર હતી. તેના પિતા કિશોરભાઈ કહે છે કે અમને હોસ્ટેલમાંથી આ ઘટનાના 3જા દિવસે ફોન આવ્યો કે તમારા દીકરાને મજા નથી, લઈ જાઓ. અંતે હોસ્ટેલવાળાઓ મૂકવા પણ ના આવ્યા અને મારા દીકરાને બસમાં બેસાડી દીધો. એ ચાલી પણ શકતો ન હતો. અમે તેને જૂનાગઢ અને પછી રાજકોટ લઈ ગયા. તેના મણકા મગજ સહિત ઘણા અંગોને નુકસાન થયેલું. બેહદ દર્દથી તે કણસતો હતો. હોસ્ટેલમાં તેના ઉપર માલિશ જેવા ખતરા થયેલા. પ્યુષે ત્યાં અસહ્ય પીડાથી વાત કરેલી, છતાં તેને ડૉક્ટર પાસે લઈ જવાયો. અંતે મોડું થઈ ગયું ને મારા પુત્રએ પ્રાણ છોડી દીધા. મેં એકનો એક દીકરો ગુમાવ્યો હોવા છતાં હોસ્ટેલ કે તંત્રવાહકો મને સાંત્વના આપવાનું પણ સૂચતું નથી. તો શું કહે છે પૂજાબેન, સાંભળીએ. હું પરમાર પૂજા, પિયુષ પરમારની બેન થાઉં છું. કાકાનો દીકરો મારો ભાઈ થાય છે. એ રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં જ્યારે દાખલ થયો ત્યારે મારા કાકાએ મને ઇન્ફોર્મ કરેલું કે ભાઈને આપણે લઈ આવ્યા છે કે સિવિલ હોસ્પિટલમાં. જૂનાગઢમાં પહેલાં એને દાખલ કરેલો હતો, ત્યાં એને સારું ન થયું તે માટે એને રાજકોટ સિવિલમાં લઈ આવ્યા. અને રાજકોટ સિવિલમાં મને જ્યારે ઇન્ફોર્મ કરેલું ત્યારે હું એમની હોસ્પિટલે ગઈ ત્યાં સિવિલમાં. ત્યાં એની કન્ડિશન મને બહુ જ ખરાબ લાગી, એ માટે મેં કાકાને અને બધાને રિક્વેસ્ટ કરી કે આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈએ, અહીંયા સારું નહીં થાય કદાચ. ત્યાર પછી એને કાકાને મેં ઇન્ફોર્મ કરેલું, પછી એ બધાની પરમિશન લઈ અને હું પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગઈ. તેમની કન્ડિશન સારી નથી કે પ્રાઇવેટ હોસ્પિટલની ફીસ આપણે ભરી શકીએ, તો પણ હું એમને કન્વિન્સ કરી અને રાજકોટમાં પ્રાઇવેટ હોસ્પિટલ કુંદન હોસ્પિટલમાં લઈ ગયા. અને ત્યાં એમની કન્ડિશનમાં બહુ જ વધારે બગડી ગઈ. પછી એમને જાણ થઈ કે એને બ્રેનમાં પ્રોબ્લેમ છે, એમનું બ્રેન ડેમેજ છે. પછી એમને સિવિલ હોસ્પિટલમાંથી અમે પ્રાઇવેટ હોસ્પિટલ કુંદન હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એમનો સિટી સ્કેન કરાવેલો. સિટી સ્કેનમાં એવું આવેલું કે એમની બ્રેનમાં સોજો છે, એટલે આપણે MRI કરવો પડશે. અને એ MRI બેભાન થયા પછીના 48 કલાકમાં થાય છે એવું ડૉક્ટરે મને કહેલું. પછી આપણે બ્રેન MRI કરેલું. ત્યાં મને એવું ડૉક્ટરે કીધું કે બ્રેન MRIના રિપોર્ટમાં એવું આવ્યું છે કે બ્રેન એમની ડેમેજ છે, એ વધુ જીવી નહીં શકે. એમની ટ્રીટમેન્ટ કદાચ 1 જ દિવસ જશે, બહુ 2 દિવસ સુધી તો એ નહીં જીવી શકે, એટલું મને ડૉક્ટરે ઇન્ફોર્મ કરેલું. તો પણ મેં બધાને, મારા કાકા અને બાને મેં રિક્વેસ્ટ કરી કે તમે લોકો જાઓ ઘરે અને હું ભાઈને લઈને અમદાવાદ જાઉં છું, કેમ કે તેમની કન્ડિશન એવી નથી કે તે પ્રાઇવેટનો ખર્ચો ઉપાડી શકે. એટલા માટે હું અમદાવાદને મેં બાનું કરી અને એ લોકોને ઘરે મોકલી દીધા. અને ત્યાર પછી પ્રિન્સનો આ બનાવ બની ગયો કે ત્યાં જ એક્સપાયર થઈ ગયો. શું કહે છે પિયુષના પપ્પા, સાંભળીએ. 23 તારીખે એને નિશાળે એને પિરામિડમાં ભાગ લીધો છે. જો એ ભાગ લેવામાં એ ત્યાં એના છોકરા બધા એકબીજા માથે ચડ્યા. માથે ચડતા એને બધા છોકરા એક પડ્યો, મારા છોકરાને કોકે પાટું માર્યું તો એ છોકરા માથે બધા છોકરા પડ્યા. તો એને મારા છોકરાને કચરી નાખ્યો એને, એ લોકો બધા રીતે ભેગા રમતા હતા. એ તો એ હોસ્ટેલવાળા સાહેબ પછી એને ઓલા નિશાળના સાહેબો એને ઘેરા ત્યાં હોસ્ટેલે મૂકી ગયા. હોસ્ટેલે મારા છોકરાને બે ત્યાં દી લોકોએ એને એને ત્યાં આઈથે સારવાર કરી અને એ લોકોએ અમને જાણકાર ના કરી અને એની રીતે એને ગ્રુપમાં એને દવાખાને લઈ ગયા ને એવી રીતનું કર્યું છે. અને અમને પછી એને જાણ કરી હતી કે તમારા છોકરાને જરાક લાગી ગયું છે તો એ કે તમે બસમાં એ કે અમે બિહાર દઈએ. તો મેં કીધું કે સાહેબ જો એ હાલે હકતો હોય તો અમારા છોકરાને તમે બસમાં 2-3 જણા બિહાડી દેજો. તો એ લોકોએ એવી રીતના ના કર્યું, મારા છોકરાને એકલાને બિહાડી દીધો બસમાં. અને અહીંયા એવો મારો છોકરો રોતો રોતો
અને કમર પકડતો પકડતો આવ્યો તો મારા છોકરાએ અમે પૂછ્યું કે બેટા શું થયું, તો એ કે પપ્પા કાંઈ થયું નથી, મને એ કે કઈડમાં એ કે લાગી ગયું. તો આખી રાત રાયડું નાખ્યો, રોયો. પછી મારી બાએ એને દવાખાને તાત્કાલિક જૂનાગઢ લઈ ગયા. જૂનાગઢીને સાહેબે કીધું કે આને MRI કરાવવું જોઈએ, તો એને MRI કરાવ્યું મારી બાએ ત્યાં પ્રાઇવેટમાં. તો MRIમાં એને સાહેબે કીધું, સતરાળા સાહેબે, એ કે આને કમરમાં દુખાવો થયો, એ કે કમર મણકો ખાઈ ગયો છે, એ કે તમે તાત્કાલિક એ કે રાજકોટ સારવાર લઈ જાઓ. એ કે તો અમે રાજકોટ લઈ ગયા, ત્યાં એને હોસ્પિટલમાં બે દી ત્યાં રાખ્યો. તો અમારે ત્યાં પછી CT સ્કેન કરો, એ કે અહીંયા આવી હાલતમાં નહીં થાય, એ કે તમે એ કે તમારે પ્રાઇવેટમાં કે લઈ જાઓ તો લઈ જાઓ. તમે પ્રાઇવેટમાં પણ લઈ ગયા એને કુંદન દવાખાનામાં. તો ત્યાં એને સારવાર કરાવી, CT સ્કેન કરાવ્યું. તો CT સ્કેનમાં એને એ કે મગજમાં એ કે તમારા છોકરાને એ કે હોજો ચડી ગયો છે, ને એ કાંઈ મળતું નથી અમને, ઓક્સિજન કે એ મળતું નથી, એવું બધું કર્યું મારા છોકરા ઉપર અમે બધી. તોય પણ કાંઈ ફેરફાર ના પડ્યો મારા. એ લોકો ન્યાય આવ્યો, એ જોવા 2000 રૂપિયા થઈને જોઈને પછી વયા ગયા કે આ હવે અમારી ઉપર નથી, એ કે આ તમારે ન્યાય બનાવવું હોય નહીં. કોઈ દેવાનું થતું નથી, એ લોકો એવું કહેતા. મારા દેરનો દીકરો હતો, મારા દેરને એક જ દીકરો હતો, એને હોસ્ટેલમાં બહાર ભણવા મોકલો હતો. પણ એ 23 તારીખે આ પ્રેક્ટિસ કરતો હતો, તો એ દરમિયાન એને આવું અકસ્માત થયું છે. અને એ લોકોએ અમને કોઈ જાણ કરી નથી, અમને ફોન પણ નથી કર્યો. અને 3 દિવસ ત્યાં રાખ્યો એને, અને 3જા દિવસે ત્યાં એને માલિશ કરાવી, એને ટચકી ભંગાવ્યું એવું કહેતો હતો. અને એમ કહેતો હતો કે મને કોક છોકરાએ પાટું પણ મારેલું છે. અને તેને આવી હાલતમાં એકલાને બસમાં બેસાડી દીધો, કોઈ સાથે પણ ના આવ્યું. અને એકલાને સર મારા દીકરાને એ મોકલી દીધો. એ લોકોની બેદરકારી છે. મારા દેરને એક જ દીકરો હતો અને તે મજૂરી કરે છે અને બહુ ગરીબ માણસ છે હિસાબે. હું દુર્લભ પરમાર, હું પાણવદરમાં હોમગાર્ડના એક ઓફિસર કમાન્ડિંગ તરીકે મારી સેવા આપું છું. અને મારા ફાધરને એ લોકો 4 ભાઈઓ હતા, એમનાથી મારા એક કાકા 3જા નંબરના, એમના દીકરા ઉપર એક બહુ જ મોટો આભ ફાટી ગયો છે અત્યારે, કે એમનો બાળક જે પ્રિન્સ નામ હતું, જે અમારો પ્રિન્સ, એ જૂનાગઢમાં એક દલિત કુમાર છાત્રાલયની અંદર અભ્યાસ કરતો હતો. અને ત્યાંની જોશીપુરાની એક પે સેન્ટર શાળામાં 8મા ધોરણમાં અભ્યાસ કરતો હતો. અને 26મી જાન્યુઆરીની પ્રજાસત્તાક પર્વની અંદર એને સિલેક્ટ કરેલો હતો. અને તે પિરામિડની રમત કરતો હતો, અને એ પ્રેક્ટિસમાં એને એક મણુકાની અંદર ઈજા થયેલી હતી. એ અમને પાછળથી ખ્યાલ આવ્યો, અને એમના ગ્રહપતિ એમને 3 દિવસ સુધી અમને કોઈ જાણ કર્યા વગર, કે વાલીઓને કોઈ જાણ કર્યા વગર, એને પ્રાથમિક સારવાર, તેને ઘરગથ્થુ સારવારો જ કરાવ્યા રાખ્યા. અને 3જા દિવસે જ્યારે અમારો દીકરો એમને કહેવા લાગ્યો કે મને બહુ જ તકલીફ છે, મને બહુ જ મારા પીઠમાં દુખાવો થાય છે, ત્યારે 2 વિદ્યાર્થીઓને કહ્યું કે અમને માણાવદરની બસમાં બેસાડી આવો. અને તેઓ ત્યાં જૂનાગઢથી તેને એકલાને બસમાં બેસાડી અને અહીંયા માણાવદર મોકલી આપેલ. ત્યારબાદ આખી રાત, છોકરો રવિવાર હતો અને આખી રાત છોકરાએ બહુ જ દુઃખ સહન કર્યું. ત્યારબાદ એને સવારે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે અમે લોકો લઈ ગયેલા. જૂનાગઢ એમની MRI કરાવી, એમના CT સ્કેન કરાવ્યા. ડૉક્ટરોને એવું કહેવાનું થયું કે અમને વધારે સારવારની જરૂર છે, તેઓને કરોડરજ્જુની અંદર ઈજા થયેલી છે, તો આને તમે તાત્કાલિક કોઈ રાજકોટ અથવા અમદાવાદ લઈ જાઓ. અને મારા કાકાના દીકરા જે કિશોરભાઈ, એ ખૂબ જ ગરીબ છે અને મજૂરી કામ કરે છે, જેથી કરી એ બહુ પૈસા ખર્ચી ન શકે. સગાવાલામાંથી બધેથી ઊંચી ઉધારણા કરી અને તેઓને રાજકોટ હોસ્પિટલમાં લઈ ગયા. સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા બાદ ત્યાં પ્રાઇવેટની અંદર તમામ રિપોર્ટો કરાવી અને તેઓને ત્યાં સારવાર અર્થે રાખેલ. 2 દિવસ ત્યાં સરકારી હોસ્પિટલમાં રાખેલ, પણ ત્યાં એને કોઈ પણ જાતની કાંઈ સારવાર મળી, પરંતુ કોઈ રિકવરી ન થતાં તેઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં અમે લોકો લઈ ગયેલા. અને ત્યાં સારવાર દરમિયાન એનું અકાળે અમારે મૃત્યુ થયેલું. કેમેરામેન ઉદય કાચેલા, સ્ટોરી બાય દીપક રાજા, માણાવદર, માસાપુરા ન્યૂઝ ચેનલ, ગુજરાત.